मर रही है इंसानियत, यहां धर्म जो अमर हो रहा है। नमस्कार, बिग डिबेट में आपनु स्वागत छे। हूं छु अपनी साथे संध्या। आज बात करीशु खंभात नी। जी हां, एज खंभात के ज्यां षड्यंत्र रचवामां आव्युं हतुं, हिंसानुं षड्यंत्र, ने ज्यां एकनुं मौत पण थई चूक्युं छे। आ हिंसानुं कावतरुं कोणे घड्युं हतुं ए नाम पण सामे आवी गया छे। जी हां, ए नाम कोना छे आपने जणावीश हूं, कारण के पोलीसे ए नाम पण जाहिर कर्या छे। नाम कोना छे आपने जणावी रही छूं। ए नाम छे, सौथी पहलू नाम छे मौलवी अय्यूब नु नाम। जी हाँ, जे मौलवी अने जे मदरसा मां जईने अथवा तो मस्जिद मां जईने उपदेशो आपता होय छे, सारा सारा पाठ भणावता होय छे, ए ज मौलवी आमा षड्यंत्रकारी छे, जेनु आ कावतरू हतुं। अने कहेवामां ए पण आवी रह्युं छे के मस्जिद मां कदाच आ कावतरू घड़ायेलू होय शके छे। तेनी साथे बीजा कोण छे ए पण जाणी लो, अने कई कोम मांथी आवे छे, क्यांथी आवी रह्या छे ते पण जाणी लो। यासिद मलिक बीजो आरोपी छे, यासिद मलिक, जमशेद जोरावर खान, मदीन यूनुस वोहरा, सिराज मलिक, आ तमाम आरोपीओ छे। ने आ कावतरा बाजो छे, आ फक्त चार ज कावतरा बाज नथी, परंतु बीजा पण केटलाक लोको, 16 लोको छे के जेमणे पोताना षड्यंत्रमां तेओए साजिशमां तेओने संडोव्या हता। आखी आ जे घटना बनी हती, रामनवमीना दिवसे जे घटना बनी हती, ए घटना पाछळनो हेतु एक ज हतो, डरावानो हेतु हतो, हिंदुओने डरावानो हेतु हतो। अने जे कोममांथी तेओ आवे छे, मुस्लिमोए, मुस्लिम कोममांथी ते आवे छे, अने तेमनी કોમનો आधिपत्य रहे, अने ते प्रकारनो हेतु तेमनो हतो। सवाल ए छे, जे षड्यंत्र रचवामां आव्युं छे, पोलीसे आ षड्यंत्रने कई रीते पकड्युं छे ए पण अमे आपने जणावीए। पोलीसे आ षड्यंत्रने पकड्युं छे કે તેમની પાસેથી જે કોલ ડિટેલ મળી આવી છે, તેમની પાસેથી જે મેસેજ મળી આવ્યા છે, ડિજિટલ જે આખી ડાયરી મળી આવી છે, તેનાથી આખા ષડયંત્રનો પર્દાફાશ થયો છે। આ સાથે જ બીજા પણ કેટલાક આરોપીઓ હોઈ શકે છે। ખંભાત હિંસા માત્ર એકમાત્ર હિંસા ન હતી, પરંતુ ગુજરાતમાં હિંમતનગરમાં પણ આ જ પ્રકારની હિંસા થઈ હતી। ખંભાતમાં તો એકનું મોત પણ થઈ ચૂક્યું છે। શું એ વ્યક્તિને તો પાછા લાવી શકશે? નહીં લાવી શકે, કારણ કે તેમનો હેતુ માત્ર ને માત્ર એક જ હતો, હિંસા ફેલાવવાનો હેતુ હતો, લોકોમાં ડર ફેલાવવાનો હેતુ હતો। અને તેઓનું ષડયંત્ર તો એ પ્રકારનું હતું કે આ પ્રકારની જે ધાર્મિક યાત્રાઓ હિન્દુઓ કાઢતા હોય છે, આ પ્રકારની ધાર્મિક યાત્રા ક્યારે પણ ન નીકળે। જી હા, બરાબર આપે સાંભળ્યું છે, આ પ્રકારની ધાર્મિક યાત્રા ક્યારે પણ ન નીકળે, તે પ્રકારનો તેમનો હેતુ હતો। અત્યારે પોલીસ રિમાન્ડ પર છે આ લોકો, અને હવે પોલીસ કઈ રીતે સજાનો પ્રાવધાન કરે છે તે પણ જોવાનું રહેશે। પરંતુ જે આ ષડયંત્ર રચવામાં આવ્યું છે, આ નાનું સરખું षड्यंत्र नथी, आनी पाछळ आखी मॉडस ऑपरेंडी हती। ए मॉडस ऑपरेंडी जो हूँ आपने जणावुं तो मॉडस ऑपरेंडी ए प्रकारनी हती के जे पण आरोपीओ छे, आ आरोपीओ जो जेलमां जाओ, आप समझो, ए आरोपीओ जो जेलमां जाय तो तेमना परिवारने पण आर्थिक સહાય આપવામાં આવશે। અને આ આર્થિક સહાય કોણ આપશે, તેમાંથી જ એક આકા હતો, અને તેનું નામ છે, તે પણ મૌલવી છે। જી હા, મૌલવી અય્યુબનું નામ એવું સામે આવી રહ્યું છે કે તે જે જેલમાં જાય આરોપીઓ તેના પરિવારને આર્થિક સહાય પૂરી પાડશે। એટલું જ નહીં, જેલમાં જાય તો તેમના કેસ લડવા સુધીની પણ તમામ જે જવાબદારી છે તે આ વ્યક્તિ અને એ આખું જે ફંડ એકઠું કરીને ઉપાડવાના હતા। ફંડ કેવી રીતે આવશે તેની પણ તૈયારી તેમની પાસે હતી। ફંડ એકત્ર કરવા માટે મુસ્લિમ બિરાદરો ચાદર લઈને ઘરે ઘરે જાત, તેમના જ જે ભાઈઓ છે, તેમના જ જે બિરાદરના લોકો છે, તેમના ઘરે જઈ અને ચાદરમાંથી ફંડ એકઠું કરવાના હતા। આ આખો પ્લાન હતો, ગુજરાતને આગમાં પરિવર્તિત કરવાનો આ આખો પ્લાન હતો। ફક્ત હિંમતનગર અને ફક્ત ખંભાત સુધી જ આ સીમિત ન હતું, પરંતુ પોલીસે જે કાર્યવાહી કરી છે, પોલીસે જે રીતે આ ષડયંત્રકારીઓને પકડી લીધા છે, તેનાથી જ ખબર પડે છે કે પોલીસ કઈ રીતે કામ કરી રહી છે અત્યારે। પોલીસ જો જાગતી ન હોત તો કદાચ આ હિંસા વધુ ભડકી હોત। આ અંગે વધુ વિસ્તારથી આજે વાતચીત કરીશું, મારી સાથે જોડાયેલા રહેશો બિગ ડિબેટમાં। प्री प्लांट कॉन्स्पिरेसी के तहत इन लोगों ने पत्थर मारा किया। कितलाक सत्ता में बैठेला जवाबदार लोगों आ तोफान करा रहे हैं। કોંગ્રેસ ગેરમાર્ગે લોકોને દોરે છે, પોતાની વોટ બેંક સાચવા માટે, એમના માટે જે એમને સારું લાગે, એમના કાનને સારું લાગે એ પ્રકારના નિવેદનો આપે છે। નહીં, દેખીએ, ये वाक़या, ये दंगा नहीं होता अगर अशोक गहलोत की सरकार नहीं चाहती। इनके पास पूरी रिपोर्ट्स थी,
के दंगा होगा। तो हिंसा पर राजनीति पण शुरू थई गयु छे। आपे सांभळ्यो बीजेपी शुं कही रही छे, कांग्रेस शुं कही रही छे। असदुद्दीन ओवैसी तो छेल्ला 3 दिवसथी झेर ओकी रह्या छे। पोलीस तेनुं काम करी रही छे, आरोपीओने पकड़ी रही छे। कांग्रेस कही रही छे के सत्तामां रहेला लोको आकार आवी रह्या छे, ज्यारे के बीजेपी तेनी सामे वर्तो जवाब आपी रही छे। बीजेपी कही रही छे के कांग्रेसनी तो आज मानसिकता छे, वोट बैंक जवाना डरथी कांग्रेस आम करी रही छे। परंतु हुं ए बिरादरना लोकोने कहेवा इच्छी रही छुं, ए हिंदूओने कहेवा इच्छी रही छुं, ए मुस्लिमोने कहेवा इच्छी रही छुं કે જે દેશમાં તમે રહી રહ્યા છો, જે માટી એ તમને જન્મ આપ્યો છે, એનું ઋણ ચૂકવવાનો તમારી પાસે આ અવસર છે। એ માટીમાં જ રહેલા લોકોને, એ માટીના જ બનેલા ઘરોને તમે કેમ સળગાવી રહ્યા છો? સવાલ અહીંયા આ જ છે કે તમારા જ લોકોને તમે આગને હવાલે કરી રહ્યા છો, તમારી આસપાસના લોકોને જ તમે ક્યાં મોકલી રહ્યા છો, ક્યાં ધકેલી રહ્યા છો? હિંસા અને ઈર્ષાની આગમાં તમામ લોકો બળીને ખાક થઈ જશે। છેલ્લા 3 દિવસથી અમે આ જ વાત કરી રહ્યા છીએ અને એના પર હવે રાજનીતિ શરૂ થઈ ગઈ છે। કોને ફાયદો થશે આનાથી? સવાલ એ જ છે, બીજેપીને ફાયદો થશે, કોંગ્રેસને ફાયદો થશે? અરે ઇન્સાનિયત અહીંયા મરી રહી છે, ફાયદો કોણ અહીંયા શોધી રહ્યું છે તમે એ જુઓ। સવાલ આ ઘણા બધા છે મારી પાસે અને આ સવાલો સાથે જ આ બિગ ડિબેટમાં અમારી સાથે જે ગેસ્ટ પેનલ જોડાય છે તેમનું હું ઇન્ટ્રોડક્શન આપી દઉં। મારી સાથે બીજેપી તરફથી વિમલ ઉપાધ્યાય આપણી સાથે જોડાયા છે, કોંગ્રેસ તરફથી આપણી સાથે ઘનશ્યામભાઈ ગઢવી આપણી સાથે જોડાયા છે, આમ આદમી પાર્ટી તરફથી પ્રણવભાઈ ઠક્કર આપણી સાથે છે, હાશિમ કુરેશીજી આપણી સાથે, મુસ્લિમ અગ્રણી આપણી સાથે જોડાયા છે અને આ સાથે જ તમામ મિત્રોનું સ્વાગત છે। પહેલો સવાલ ઘનશ્યામભાઈ, જે રીતે આજે કોંગ્રેસનું એક સ્ટેટમેન્ટ આવે છે, આપણે પણ સાંભળ્યું હમણાં જ મેં બતાવ્યું છે અને સ્ટેટમેન્ટને પણ આપણે સાંભળ્યું છે। આપણી સાથે વિશાલભાઈ ત્રિવેદી પણ આપણી સાથે જોડાયા છે, પ્રવક્તા હિન્દુ યુવા વાહિની તરફથી તમામ મિત્રોનું સ્વાગત છે। ઘનશ્યામભાઈ, શું આપને લાગે છે આ સ્ટેટમેન્ટ યોગ્ય છે? સ્ટેટમેન્ટ આપણે સાંભળ્યું કે હું દોહરાવીને બતાવું આપને। ઘનશ્યામભાઈ, આપે ઇન્સાનિયતની વાત કરી, બિલકુલ। કોંગ્રેસ તો કહે છે કે તું ન હિન્દુ બનેગા ન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઓલાદ હૈ તું ઇન્સાન બનેગા। કોંગ્રેસની નીતિ વર્ષોથી એ જ રહી છે કે બધા સાથે મળીને સંપી રહે અને આ દેશનો વિકાસ કરે। પણ એવું ક્યારેક ક્યારેક લાગે કે જ્યારે ચૂંટણીઓ નજીક આવતી હોય, ભારતીય જનતા પાર્ટીને ક્યાંક તકલીફ પડે એવું લાગતું હોય, ત્યારે આવા ધાર્મિક ઉન્માદો બનતા હોય છે। તમે જોયું છે કે આપણે ભૂતકાળમાં ઉત્તર પ્રદેશમાં પણ આવા બનતા હતા બનાવો, ચૂંટણીઓ આવે ત્યારે। તમારી પાસે બધી જ એજન્સીઓ છે, તમે મને સમજાતું નથી કે બની જાય જ્યારે કોઈ ઘટનાઓ, પછી તમે કહો કે અમે આનાથી પહોંચ્યા, અમારે વિદેશ સુધીના તાર હતા, એ અમે એ તાર સુધી લીધા, પણ તમે પહેલા તમારી પાસે, અરે આપણી પાસે આઈબી છે, રો બધી જ સંસ્થાઓ છે, ઇન્ટેલિજન્સ છે, સીઆઈડી છે, બધી જ, તો કેમ તમને ખબર છે કે આવો ધાર્મિક પ્રસંગ છે, જુલુસો નીકળવાના છે? આવા લોકો એ પણ કાયમી નક્કી જ હોય છે, આ જેને પણ કર્યું એની સાથે સખત હાથે કામ લેવું જોઈએ। ત્યાં સમયથી ઘનશ્યામભાઈ, છેલ્લા ઘણા સમયથી શાંતિ છે, માનો છો ને, એ શાંતિ છે અને શાંતિ ન દોડાય તેનો પ્રયત્ન આપ પણ કરી રહ્યા છો, કોંગ્રેસ પણ કરતી હશે, બીજેપી પણ કરતી હશે કે શાંતિ ન દોડાય એ માટે? ચોક્કસ, કારણ કે શાંતિ દોડાય ત્યારે આમાં સૌથી વધારે જો કોઈને અસર થતી હોય એ ગરીબોને થાય છે, અને એ ગરીબોના ઘરના રોટલા બંધ થઈ જાય, ચૂલાઓ બંધ થઈ જાય અને અશાંતિ ઊભી થાય, ત્યારે અશાંતિ ઊભી થવાથી ફક્ત કોઈ એક કોમ કે એક વ્યક્તિને નથી નુકસાન થતું, એ તમામ લોકોને થતું હોય છે, કે નુકસાન દરેકને જતું હોય છે। વિમલભાઈ આપણી સાથે છે, વિમલભાઈ, કોંગ્રેસનો આરોપ છે કે સત્તામાં રહેલા લોકો આ કરાવી રહ્યા છે। જય શ્રી રામ। સૌપ્રથમ મારા કોંગ્રેસના મિત્રોને હું સૌથી પહેલા સલાહ આપીશ કે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 25 વર્ષના આ સુસારની અંદર, ગુજરાતની અંદર છેલ્લા 25 વર્ષની અંદર ક્યારે પણ કોઈ પણ આ નવી જનતાએ, નવી યુવા પેઢીએ ક્યારે પણ કોઈ કર્ફ્યુ જોયો નથી। હંમેશા ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી રહેલી છે કે સુશાસન અને સાથે શાંતિ સ્થાપવી। પરંતુ તમને ખબર હોય તો છેલ્લા 10 દિવસ પહેલા હું અને એક કાવતરા રૂપે એટલા માટે ગણી રહ્યો છું કે ગોરખપુરની અંદર યોગીજીના ત્યાં હુમલો થયો અને ત્યારબાદ રામનવમી જેવા પ્રસંગોની અંદર ગુજરાતમાં શાંતિ દોડવાના યનકેન પ્રકારે કેટલાક ધર્મ અને જાતિ સાથે સંકળાયેલા અસામાજિક તત્વો, જેને કહેવામાં આવે એન્ટી એલિમેન્ટ તત્વોના કારણે ગુજરાતની શાંતિ દોડવાનો જે પ્રયત્ન
છેલ્લા 10 દિવસના કાર્યક્રમો, છેલ્લા 4 દિવસની ઘટનાક્રમો અને ગુજરાત પોલીસની સંગીન અત્યારની જો પરિસ્થિતિ જોવા જઈએ તો તરત જ કામગીરી કરી અને જે ગુનાહિત તત્વો હતા એને જે ઝડપવામાં આવ્યા છે, એટલે ગુજરાતની જનતા બહુ બિલકુલ કોંગ્રેસની આ રણનીતિને ઓળખે છે, કોંગ્રેસની વર્ષો જૂની કોમવાદની આ વિચારસરણીને ઓળખે છે. છેલ્લા 25 વર્ષની અંદર નરેન્દ્રભાઈ મોદીના શાસનકાળથી શરૂ કરી ઘનશ્યામભાઈ વોટ બેંક જવાનો ડર લાગે છે? બિલકુલ નહીં. વોટ બેંક તો એ વોટ બેંકની રાજનીતિ ભાજપ કરે છે. ભોળા લોકોને ક્યાંક બેકાઈ, ક્યાંક ઓવેસી જેવાને હાથો બનાવી, અમે તો એમ કહીએ છીએ કે ઓવેસી જેમની બી ટીમ છે. હિંમતનગર માટે તો એક કોઈએ વિડીયો મૂક્યો છે ત્યાંના સ્થાનિકે કે હું આ જોઉં છું, હું સાબિતી સાથે કહું છું કે આ કરવા વાળા ત્યાંના ભાજપ ભારતીય જનતા પાર્ટી ના આગેવાનો છે. એટલે તમે માનસિકતા તમારી છે, દંગાઓ કરાવવાની માનસિકતા ભારતીય જનતા પાર્ટીની છે. કોંગ્રેસ તો કોઈ જગ્યાએ કોઈ ગરીબ ના ત્યાં એનો ચૂલો બંધ ના થાય એના માટેનું અમારું કામ છે. અમારા બે મુસ્લિમ ધારાસભ્યોએ મુખ્યમંત્રીને મળીને કાલે વાત કરી કે જેને પણ આ કામ કર્યું હોય એને તાત્કાલિક પકડી અને સજા આપો. હું અત્યારે પણ કહું છું કે જેને પણ જેના ગુનો કર્યો એને સજા આપો. જે પણ હોય, કોંગ્રેસી હોય, ગમે તે કોઈ હોય, જે હોય એને આ સજા તમે કરો. જી જી હાશીમજી, કેમ એક દર વખતે કેમ એક જ કુંભનું નામ આવે છે? કેમ આ મૌલવી, મૌલવીની સંડોવણી, મૌલવીનું તો કામ શું હોય છે? દેશ સારી સારી વાતો શીખવવાનું કામ હોય છે ને? આવી આવી ઘટનાઓમાં સંડોવણી વારંવાર આ પ્રકારની એમને હિજરત કરવા માટે એન કેન પ્રકારે જે દબાણ કરવા. ઓકે ઓકે વિમલભાઈ, એક મિનિટ. જી હાશીમજી, મૌલવીની તમે વાત કરી બેન, જેટલી પર આ ધર્મ સંસદ થઈ રહી છે એમાં જેટલા લોકો છે એમાં ઇવન જે ચીફ મિનિસ્ટર યોગી અને બીજા કંઈ સંતો અને પેલા કંઈ ધર્મ સંસદ કરી રહ્યા છે, દે આર નોટ મૌલવીઝ, દે આર પંડિત એન્ડ ધીસ મહારાજ. ખંભાત નહીં, આપણે બધાની વાત કરવી પડશે. અને બધામાં આ લોકો પણ છે કે જે એનું માઇલેજ લેવા માંગે છે ને, એ કંઈ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ છે એ લોકોનું. દે આર ઓન બેક ફૂટિંગ, કારણ કે બંને બાજુ પીસાય છે. તો મારે જોવા માણસ વચમાં બોલી શકે છે એ કોમ્યુનિટી માટે, અને રાજસ્થાનની પણ વાત કરવી પડશે. સવાલ સવાલ એવો છે. જી વિશાલભાઈ, સવાલ એવો છે કે તો આપણે રાજસ્થાન ને કાશ્મીરની પણ વાત કરવી પડશે ને? હા કરીએ કરીએ, બોલવા દો થોડું. અને પ્રાઇમ મિનિસ્ટરની પણ વાત કરી છું, જે એક ફિલ્મ જોવા માટે લોકોને પ્રેરિત કરી રહ્યા છે. તમે એ મૌલવીની વાત નહીં કરો જે સંડોવણી છે એની સાથે જે સંકળાયેલા રિસ્પોન્સિબલ પ્રાઇમ મિનિસ્ટર અને હોમ મિનિસ્ટર એ લોકોની વાત નહીં કરો. ધે આર ગિવિંગ ઇન્ફ્લેમેટરી સ્ટેટમેન્ટ્સ. મૌલવીને ભૂલી જાઓ અને આ લોકોને ભૂલી જાઓ છે. એવી રીતના જે બધા આખી કન્ટ્રીને ખરાબ કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ આપણે મૌલવીને ભૂલી જાઓ, પ્રાઇમ મિનિસ્ટર હોસ્પિટલની વ્યવસ્થા બદલી કરે તરફ જોઈએ છે. બીજું જે જોશો 108 કરોડ લોકોની પાછળ 108 કરોડ પ્રભારી બની લેશે પ્રાઇમ મિનિસ્ટર, બધું સરકાર જ જોઈએ છે. મૌલવીને ભૂલી જાઓ, ઓકે આ વસ્તુને રોકે. અવાજ ખુલ્લી છે ને મારી? પોલીસ પોલીસ કામ કરી રહી છે ને? પોલીસ તો કામ કરી રહી છે હાશીમજી. આપ આપે હમણાં જ કીધું કે પોલીસ કહે છે કે 5 મિનિટમાં પહોંચી ગયા. હા બોમ્બે પોલીસ સ્ટેટમેન્ટ છે 5 મિનિટમાં પહોંચી ગયા. હા તો એ લોકો પણ જવાબદાર છે. બોમ્બે પોલીસ એક્ટનું આખું રૂલિંગ છે, રૂલ ઓફ લો ની કન્ટ્રીમાં, કે જ્યાં પ્રોસેસર નીકળવાનું હોય તો પોલીસ ત્યાં પહેલા હાજર હોય. અને ત્યાં શા માટે પરમિશન લેવામાં આવે છે? એટલા માટે કે એમને બંદોબસ્ત આપવામાં આવ્યો. કોઈ મિસ્ટેક હોય એટલે કે સાહેબ, એક બાજુ પ્રશ્ન ઉપસ્થિત કરવો કે પોલીસ શું કરે છે, અને જ્યારે પોલીસ અને પ્રશાસન કાર્યવાહી કરે મકાન તોડે ત્યારે તમે જ પૂછવા આવો છો કે કેમ મકાન તોડ્યા, કયા લો હેઠળ મકાન તોડ્યા, શું હતું? એટલા માટે પોલીસે ત્યાં મોઢાની વાતો કરી રહેવા દો અને ટુ ધ પોઈન્ટ વાત કરો. પોલીસ પહેલા હોવું જોઈએ. પોલીસની આ ફરજમાં આવે છે કે જ્યારે કોઈ પ્રોસેસર નીકળે એનું એ લોકોએ પરમિશન લીધી, અને પરમિશન લીધી હોય તો પહેલા પોલીસે ત્યાં પહોંચવું પડે. એક પણ મકાન કે મસ્જિદ કે કોઈ મંદિર બળ્યું હશે એમાં પોલીસ પણ એટલી જવાબદાર છે, એડમિનિસ્ટ્રેશન તો જવાબદાર છે, હોમ મિનિસ્ટર અને પ્રાઇમ મિનિસ્ટર જવાબદાર છે જ નહીં. તમે એમ કહો છો જેણે કર્યું છે એટલે પેલી પરમિશન છે, મસ્જિદમાંથી ભડકાઉ ભાષણ કરનાર મોલવીને ખબર નથી કોણે શું કર્યું છે? મસ્જિદમાંથી ભડકાઉ ભાષણ કરનાર મોલવીને જવાબદાર નથી, જવાબદાર નથી. ઇન્વેસ્ટિગેશનમાં આવશે, મસ્જિદમાંથી ભડકાઉ ભાષણ કરનાર મોલવીને જવાબદાર નથી, વાહી જવાબદાર નથી, વસીમ રશીદ જવાબદાર નથી, સ્ટાલિન જવાબદાર નથી, મોબી જવાબદાર નથી. માત્ર ને માત્ર હિન્દુઓની રામનવમીની યાત્રાઓ, શોભાયાત્રાઓ, કૃષ્ણ યાત્રાઓ, રથયાત્રાઓ, આની ઉપર જ પથ્થર કેમ પડે છે?
કે હિન્દુઓના દેવાલયોને હિન્દુઓના જ્યોતિર્લિંગોને હિન્દુઓના શક્તિપીઠોને સુરક્ષા આપવી પડે છે, કેમ મસ્જિદોને સુરક્ષા નથી આપવી પડતી? આ દુનિયાની જાહેર જાહેર વસ્તુ છે, આ બધી એટલી બેવકૂફી ના કરી શકે. સવાલ એ છે ને, તો તમે એમ કહી રહ્યા છો પથ્થર નથી વર્ષાવવામાં આવ્યા? જો જે બસ્તીમાં જે લોકો રહેતો હોય એ તો પોતાની જગ્યાએ કઈ બાળશે નહીં, કારણ કે ઇન્વેસ્ટિગેશન પોલીસ આવશે એટલે બીજી જગ્યાએ જઈને નહીં. આ ખંભાતમાં એવું કહેવામાં આવે છે બેન કે બહારથી લોકો આવ્યા, બહારથી લોકો આવ્યા એટલે કે એલિયન હતા, ઉપરથી ટપક્યા હતા તમારા, એમના સગા વાલા એમણે બોલાવ્યા હશે બે દિવસ પહેલાથી. પોલીસ નો આમાં વાંક એટલો રહી જાય છે, એટલી ક્ષતિ રહી જાય છે કે પોલીસે ચાર દિવસ અગાઉથી કોમ્બિંગ ન કર્યું અને આધાર કાર્ડ ના આઈ કાર્ડ ચેક કરીને તપાસ ન કરી, આ એક ત્રુટિ રહી ગઈ છે. બાકી બહારથી આવ્યા, બહારથી આવ્યા એટલે કે એલિયન થોડા આવ્યા હતા. એ વિશ્વાસ હશે કે કદાચ આવું નહીં થાય, એ વિશ્વાસ હશે એટલા માટે આ વિશ્વાસ 1947 થી અને પહેલાથી હંમેશા ઠગારો નીવડ્યો છે. આવો વિશ્વાસ હંમેશા ઠગારો નીવડ્યો છે કે મારા પડોશીઓ, મારી જનતા, મારા મિત્રો મને સાચવશે, અથવા અમારી સાથે કકળાટ નહીં કરે, અમારી સાથે તોફાન નહીં કરે, કંઈ અજુકતું નહીં થાય. આવી વાતોને આવો વિશ્વાસ હંમેશા ઠગારો નીવડ્યો છે. કોઈ દિવસ નહીં કરે પણ થયું છે ને હાશીમજી, તમે મારું તમે તો તમારી સામે આ જુઓ જુઓ, આ જે દુકાનો છે આગમાં આગમાં પરિવર્તિત થઈ ગઈ છે. આ ચહેરા જોઈ લોકો છે, આ ચહેરામાં આપણા પાવરફુલ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની હકુમતમાં કોઈ મુસ્લિમની તાકાત નથી કે આવી રીતનું કોઈ કૃત્ય કરે. તો આ કોણ છે જે નામ પોલીસે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે, યુટ્યુબ ઉપર એક વિડીયો જેમાં એક બિચારા સારા સંસ્કારી માણસ જે ટીચર હતા એ ચોખ્ખું એમએલએ નું નામ લઈ રહ્યા છે બીજેપી ના. ભારતી મહારાજજી, ભારતીજી આખા મુદ્દા પર આપનું શું કહેવું છે? જી સંધ્યાબેન, બધાની વાતો મેં સાંભળી, ભાજપના, કોંગ્રેસના, અમારે વિમલભાઈ બધાની વાતો સાંભળી. દુનિયામાં યાદ રાખજો મિત્રો, ત્રણ પ્રકારની ગવર્નર હોય છે. એક વાતો કરે છે, કોઈ એક્શન લેતી નથી, અને એક જે બોલે છે એ પ્રમાણે એક્શન લે છે, અને એક માત્ર એક્શન લઈને કરી બતાવે છે. હું ખૂબ ધન્યવાદ આપું પોલીસને સૌ પ્રથમ અને ગુજરાતની સરકારને કે ત્રણ દિવસમાં એક્શન લઈને પરિણામ લાવ્યા છે. તો સૌ પ્રથમ સરકારને અને પોલીસ તંત્રને ધન્યવાદ પાઠવું. આ કોઈ વાદવિવાદનો પ્રશ્ન નથી, પરંતુ ફરીવાર બીજી કોઈ એક્શન ના લેવાય, આ લોકો કોઈ બુરી નજરે કે ગુજરાતની અશાંતિ ફેલાવવાનું ષડયંત્ર ના કરી શકે, એના માટે જે પણ ષડયંત્રકારીઓ છે મૂળમાં એ મૂળ હાથમાં આવી જવું અને કડકમાં કડક સજા એને થાય કે ફરીવાર આવું કૃત્ય કરી ના શકે એટલા માટે. અને બીજું કે ગુજરાતમાં ભવિષ્યમાં ક્યારેય પણ આંતરિક અને બાહ્ય સુરક્ષા ક્યારેય ઢીલી ન હોવી જોઈએ, એ પણ હું સજેશન કરું સરકારશ્રીને અને પોલીસ તંત્રને કે જ્યારે આવા હિન્દુ પવિત્ર તહેવારો હોય, શોભાયાત્રા નીકળે, ત્યારે જ આવું કાવતરું કેમ રચાય છે? અને વારે વારે આવા પ્રશ્નો બને છે, તો સૌ પ્રથમ ક્યારે આવી એક્શન ના લેવાય એના માટે સૌ પ્રથમ સાવધ પોલીસ તંત્રને ગવર્નરે રાખવી પણ જોઈએ. તો આ પ્રશ્નને આપણે કોઈ રાજનીતિનો મુદ્દો ન બનાવીએ, કોઈ કોમવાદનો મુદ્દો ન બનાવીએ, કોઈ આમાં એક વ્યક્તિગત રીતે કોઈનો દોષ હોઈ શકે, પરંતુ સમસ્ત કોમને ગ્રાઉન્ડ પર જુઓ ને, હિંમતનગરમાં શું થયું, શાંત પડી ગયું અને તેમ છતાં પણ મોડી રાત્રે હુમલો કરવામાં આવે છે. આ કોણ કરી રહ્યું છે? જ્યાં પોલીસ પણ છે તેમ છતાં પણ એવા તત્વો છે જે ગાંઠતા નથી અને હુમલો કરવામાં આવે છે, પેટ્રોલ બોમ્બ ફેંકવામાં આવે છે. કોણ છે આ લોકો જેમની પાસે આ પેટ્રોલ બોમ્બ ક્યાંથી આવે છે, પથ્થરો ક્યાંથી આવે છે? પ્રણવભાઈ આ પથ્થર બાજુ હા જી જી, આપની વાત કમ્પ્લીટ કરો ભારતી મહારાજજી. હેલો જી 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 સંધ્યાબેન, હું કહું છું કે સરકાર કે પોલીસ તંત્ર ક્યાંય ને ક્યાંય ઢીલી છે, એટલા માટે આ લોકો એક્શન લઈ શકે છે. જો એને સખત સજા કરવામાં આવે તો બીજી વાર આવી કોઈ
दुस्साहस करी ना शके शा माटे आ दुस्साहसो थाय छे अने आ षड्यंत्रनो दोरी संचार क्यांथी छे એનું મૂળ એની શોધ થવી જોઈએ ને એને સજા થવી જોઈએ. નહીં બિલકુલ એ એ અંગે પોલીસ તપાસ કરી રહી છે. શું દેશમાંથી જ રાજ્યમાંથી જ દોરી સંચાર છે કે દેશ રાજ્યની બહાર પણ આ દોરી સંચાર છે? કારણ કે એક સાથે અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારની ઘટનાઓ બની છે, એક જ દિવસે એક જ પ્રકારની ઘટનાઓ બની છે અને ત્યાંથી જ આ શંકા હતી. જે શંકા હતી અને સાચી ઠરી છે કે કાવતરું હતું આની પાછળ, પ્રી પ્લાન્ડ આ આખી બાબત હતી. એક બ્રેક માટે રોકાઈ રહ્યા છે, ત્યારબાદ આગળ વધીશું.